નમસ્કાર, હું છું ખુશ્બુ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો @ ગુજરાત. આજે ભારત બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે ત્યારે સમગ્ર ગુજરાતમાં વિપક્ષ દ્વારા સવારથી જ બધું જ બંધ કરાવવા માટેની કામગીરી ચાલી રહી છે. પરંતુ આ બંધ માટે ગુજરાતના વિભિન્ન શહેરોમાં નેતાઓના અલગ અલગ અંદાજો જોવા મળ્યા છે. ગુજરાતના વિવિધ હિસ્સાઓથી જે ખબર આવી રહી છે તે અનુસાર અમરેલીમાં વિપક્ષના નેતા પરેશ ધાણાની વેપારીઓને આ બંધને સમર્થન આપવાની અપીલ કરવા માટે સ્કૂટર લઈને નીકળી પડ્યા હતા. જોકે પરેશ ધાણાની અટકાયત થયા બાદ ભાજપના નેતા દિલીપ સાંગાણી સાયકલ લઈને બજારો ખુલ્લા રાખવાની વિનંતી સાથે નીકળ્યા હતા. તો વળી જામનગરમાં નગરસેવિકા જૈનબ ખફી બળદ ગાડું લઈને વિરોધ કરવા માટે નીકળી પડ્યા. હવે આ સમગ્ર મામલા અંગે તમને વધુ જાણકારી આપીએ તો અમરેલીમાં વિપક્ષના નેતા પરેશ ધાણાની આ બંધને સમર્થન આપવા માટે સ્કૂટર લઈને બધી જ દુકાનો બંધ કરાવવા માટે નીકળ્યા હતા. જોકે તેમણે કોઈ પણ દુકાનને બળજબરીથી બંધ નહોતી કરાવી, પરંતુ સ્કૂટર પર બે હાથ જોડીને દુકાનો બંધ રાખવા માટે તેઓ લોકોને અપીલ કરી રહ્યા હતા. આ દરમિયાન એક સમયે પોલીસના કાફલાએ પરેશ ધાણાનીને ઘેરી પણ લીધા. જોકે પોલીસ અને તેમની વચ્ચે ઘણી તૂતું મેમે પણ થઈ, પરંતુ આ સમયે પરેશ ધાણાની પોલીસ કાફલાની વચ્ચેથી સ્કૂટર લઈને ભાગવામાં સફળ થઈ ગયા. જોકે બીજી તરફ પોલીસ આ દ્રશ્યને જોતી જ રહી ગઈ. અને ત્યાર પછી પરેશ ધાણાની અને કોંગ્રેસના વિવિધ સભ્યો 1 કલાક સુધી બજારોમાં ફરતા રહ્યા અને દુકાનદારોને દુકાન બંધ રાખવા માટેની અપીલ કરી. જોકે પોલીસ અને પરેશ ધાણાની વચ્ચેની પકડમ પકડાઈ બાદ આખરે તેમની અટકાયત કરી લેવામાં આવી અને આ સાથે જ કોંગ્રેસના અન્ય કાર્યકરોની પણ અટકાયત કરી લેવામાં આવી. બાદમાં પોલીસ તમામને અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ છે, જેનો વિડીયો હાલ સામે આવ્યો છે, જેમાં પરેશ ધાણાની અને પોલીસ કર્મીઓ વચ્ચે થઈ રહેલી બબાલ સ્પષ્ટ રૂપે દેખાઈ રહી છે. જોકે પરેશ ધાણાનીની અટકાયત બાદ ભાજપના નેતા દિલીપ સાંગાણી સાયકલ પર સવાર થઈને લોકોને બંધને સમર્થન ન આપવાની અપીલ કરવા સાથે નીકળી પડ્યા હતા. તેમને પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો વળી જામનગરમાં નગરસેવિકા જૈનબ ખફી ભારત બંધના એલાનને સમર્થન આપવા માટે બળદ ગાડું લઈને નીકળ્યા હતા અને આ સાથે જ તેમણે વિરોધ પણ કર્યો હતો. ત્યારે પોલીસે બળદ ગાડામાંથી નગરસેવિકાને ઉતારીને તેમની અટકાયત કરી, જેનાથી તેમના કાર્યકરોમાં રોષની લાગણી જોવા મળી. ત્યારે હજુ જે વધુ માહિતી મીડિયા અહેવાલો પ્રમાણે સામે આવી છે તે પ્રમાણે જામનગરના કાલાવાડમાં પણ ઘણા કોંગ્રેસના આગેવાનોની અટકાયત હાથ ધરવામાં આવી છે અને બીજી તરફ જામ ખંભાળિયામાં ધારાસભ્ય વિક્રમ માડમ સહિત આશરે 20 જેટલા કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ. તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઇક કરો. વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં.